ધારેશ્વર ધારનાથ મહાદેવના દર્શન કરવા જઈએ છીએ મિત્રો, અને તમે એકવાર જરૂર દર્શન કરવા આવો. ખૂબ ખૂબ અભિનંદન. જય શ્રી રામ. ધારેશ્વરનો રસ્તો છે ગામમાં જવાનો, તમે જોઈ શકો છો. ધારેશ્વર મોટા ગૌશાળા છે. હા, મોટા મોટો ગૌશાળા છે જોવાની. આ ગૌશાળા છે પણ અમે અંદર ગયા નથી, બાકી તમે બતાવી. તો મિત્રો, આ ધારેશ્વર ધારનાથનો મંદિરનો ગેટ છે, ત્યાં અમે અંદર જઈ રહ્યા છીએ. હાલો દોસ્તો, અંદર દર્શન કરવા જાય છે, તમે પણ હાલો. જો અમે રોહિતભાઈ ને મંથન બાપુ જાય છે. તો મંદિરે પૂગી ગયા છે, તમને પણ મંદિરના દર્શન કરાવીએ. હાલો ધારનાથ મંદિર મહાદેવનું, રોહિતભાઈ ને મંથન બાપુ દર્શન કરે છે. હાલો તમને પણ દર્શન કરાવીએ. દોસ્તો, અમે તો દર્શન કરી લીધા છે, તમે પણ દર્શન કરી લો. આ અંદરનો નજારો છે મંદિરના પાછળનો. આ ધારનાથ મહાદેવ. તો દોસ્તો, આ મંદિર છે. દીકુભાઈ અને રોહિતભાઈ મંદિરની પ્રદક્ષિણા કરે છે, તમે જોવો મિત્રો, દર્શન કરો. અમારા મંથન બાપુ રોહિતભાઈ ને મંથન બાપુ ના મામા છોકરો આવ્યા છે. અંદર અંદર કુંડ છે, બહાર ત્યાં જાય છે. હાલો તમે તમારે લઈ જઈએ. આ પાછળનો કુંડ છે, ચાલો. જો દોસ્તો, આ ધારનાથ મહાદેવની મૂર્તિ, ઓરિજિનલ મૂર્તિ છે. અહીંયા આ રીતે પ્રગટ છે. પછી તો બાજુમાં નવું મંદિર બનાવ્યું છે. જૂની મૂર્તિ આ છે, તમે જોઈ શકો છો. અહીંયા નીચે પથ્થરમાં આ રીતે પ્રગટ થયેલી છે. ને જો આ કુંડ છે, અમારા દોસ્તો બધા આંટા મારે છે અંદર. મંથન બાપુ, નાવાનું છે કે? હા બાબુ, નાવાનું છે કે? જો દોસ્તો, આ કુંડ છે, અહીંયા બાજુમાં ડેમ છે. તો દોસ્તો, અહીંયા ડેમ છે, પાણી પણ બહુ જોરદાર છે. અને પથ્થર છે. અમારા મંથન બાપુ, રોહિતભાઈ ને બીજા દોસ્તારો જાય છે. હાલો તમને પણ બતાવીએ. જો તમે આ પથ્થર. તો દોસ્તો, આ ડેમ છે.
પણ ડેમ છે. તો જો અમે ડેમે પૂગી ગયા છીએ. આ ધારેશ્વર ડેમ છે. અમારા રોહિતભાઈ ને મનસન બાપુ દાદરા ચડે છે ઉપર. હાલો પણ તમને પણ ડેમ બતાવીએ. અત્યારે તો પાણી બહુ છે. રસ્તો આ ડેમ આવી જશે. અહીંથી ના મંદિર થવાનું. અહીંથી આખો નજારો દેખાય, જોઈ શકો છો આ ડેમ. એટલું પાણી છે. જો અમારે રોહિતભાઈ ને મનસન બાપુ મજા લે છે ડેમનો. પવન એ બહુ મસ્ત આવે છે અહીંયા ટાઢો. જો દોસ્તો આ ડેમ છે. તમે પાણી જોવો એક ફેરી, નાવાનું મન થાય એવું પાણી છે. ડેમ પણ બહુ જોરદાર છે. જો દોસ્તો આ ડેમ છે, તમે જોઈ શકો છો. અમારે પાછળ છે એનો ડેમ છે, તમે જોઈ શકો છો. પાણી છે પાછળ. અમારી ચેનલ લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. અને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું જરીએ ભૂલતા નહીં. જય શ્રી રામ. હર હર મહાદેવ.